પાલનપુર માર્કેટ યાર્ડમાં હવે મગફળી ખરીદીમાં ઊંચા ભાવનો મળતા ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચવા તરફ વળ્યા છે. જો કે આજે પાલનપુર પંથકના ખેડૂતો મગફળી ખરીદી કેન્દ્ર પર ભાડા ખર્ચીને મગફળી વેચવા ગયા હતા ત્યારે મગફળીનો માલ લેવાને તંત્ર દ્વારા ના પાડતા ખેડૂતો અકળાઈ ઉઠ્યા હતા અને માલનો ભરાવો થતા અને અવ્યવસ્થાને પગલે ખેડૂતોએ હોબાળો મચાવીને ઉભરો ઠાલવ્યો હતો. આપણા પાલનપુર તાલુકાના ખેડૂતો આજ સવારમાં 5 વાગ્યાથી અહીંયા ગાડીઓ લઈને, ટ્રેક્ટરો લઈને, ભાડાના સાધનો કરીને મગફળી લઈને આવ્યા છીએ અને અહીંયા આવ્યા ત્યારે અમને એવો જવાબ મળે છે કે આજને બધા ખેડૂતોનો માલ, લગભગ 50થી વધારે ટ્રેક્ટરો આવ્યા છે, કોઈ ખેડૂતનો માલ લેવામાં આજનો આવશે નહીં. 99%. ગઈકાલના 15-એક ટ્રેક્ટર પડ્યા છે એડવાન્સમાં આવેલા, એ લોકોનો સાંજ સુધી માલ લેવામાં આવશે. તો આવતીકાલે રવિવાર આવે છે, અમારે સોમવાર સુધી ત્રણ દિવસ અહીંયા પડ્યા રહેવાનું, 3 દિવસનું સાધનોનું ભાડું ચડાવવાનું. આ બધી જવાબદારી કોની? અહીંયા પૂછવામાં આવે છે તો એવું કહેવામાં આવે છે કે પુરવઠા મામલતદાર કોઈ મજૂર મૂકતા નથી. અહીંયા ગઈકાલનો માલ ઠોકેલો પડ્યો છે, આખા બધું ભરેલો પડ્યો છે, તો ગઈકાલનો માલ ઉઠાવવામાં આવતો નથી અને જગ્યા કરવામાં આવતી નથી એ મજૂરોને. તો આ માટે જવાબદાર તંત્ર હજી ઘોર નિંદ્રામાં ઊંઘાઈ ગયું છે અને ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે, એના માટે જવાબદાર કોણ? રોજના 200 ખેડૂતોને SMS કરવામાં આવે છે ત્યારે ખેડૂતોના ઘસારાને પહોંચી વળવા માટે પૂરતા શ્રમિકો નથી. માલનો ભરાવો થયો હોય, માલ મૂકવાની પણ જગ્યા ન હોવાનો એકરાર તંત્રએ કર્યો હતો. એમાં એવું છે કે ગઈકાલે જે ખેડૂતો આવ્યા હતા એમાં જ અમે 43 ટોકન નંબર આપ્યા હતા, તેમાં અમારે ગઈકાલે 24 ખેડૂતોને તોલ થયો હતો અને એના બાકીના જે રહી ગયેલા છે એ ખેડૂતોનો આજે તોલ ચાલુ છે નંબર વાઇઝ. ના, તોલાશે નહીં એવું નહીં, અમારા ભાઈ સમજે તો તોલાશે, એવું તોલવાનું નહીં, એવું નહીં તોલવાનું તો ખરો, જ્યાં સુધી અમારો ટાઈમ જાય અંધારું થાય ત્યાં સુધી અમે તોલીએ જ છીએ. એમાં જેટલા નંબર આવશે અમે કન્વર્ટ કરવાના જ છીએ, એ તો લેવાના જ છીએ. સૌથી વધારે તકલીફ પડે છે ગાડીઓની, અમને તકલીફ પડે, ટાઈમસર ગાડી આવતી નથી એટલે માલ મૂકવાની જગ્યા રહેતી નથી, મજૂરો ઓછા છે અને SMA થોડા વધારે છૂટી ગયા છે એટલે ખેડૂતો હાલ માર્કેટમાં ભાવ નીચો છે એટલે ખેડૂતો અહીંયા આવે છે એટલે ખેડૂતોનો મારો અહીંયા વધારે છે. રોજની અંદાજે 1000 ની અંદર 1000 આસપાસ અમારે થાય. માર્કેટમાં ભાવ નીચા જતા મગફળી ખરીદ કેન્દ્રમાં રોજની 1000 બોરીઓની આવક થઈ રહી છે ત્યારે તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થાના અભાવે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.